फ्रेंड्स, केम छो? वेलकम शिल्पास किचन रेसिपीज। फ्रेंड्स, चॉकलेट तो बधानी फेवरेट ज होय छे। पछी भले ते नाना बाळको होय के पछी मोटा, બધા લોકોને ચોકલેટનું નામ પડે એટલે તરત જ ખાવાનું મન થઈ જાય। તો ફ્રેન્ડ્સ, આજે હું મસ્ત મજાની મુરમુરા ચોકલેટ રેસીપી લઈને આવી છું, જે માત્ર 10 જ મિનિટમાં બની જશે અને બધાને ખૂબ જ ભાવશે। તો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરીને બાજુમાં જે બેલ આવે એને પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે। આ બિલકુલ ફ્રી છે ને હું આવા નવી વાનગી લાવતી રહું છું। અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે, બીજી વખત કરવાનું નથી। તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે ડાર્ક ચોકલેટ લેવાની છે। ડાર્ક ચોકલેટને મેં મેલ્ટ કરી લીધી છે। 30 ગ્રામ ડાર્ક ચોકલેટ લીધેલી છે અને 30 ગ્રામ વ્હાઇટ ચોકલેટ પણ લઈશું, પણ એનો યુઝ પછી કરવાનો છે, એને મેલ્ટ કરવાની જરૂર નથી। હવે આ રીતનું આપણે એક સિલિકોન મોલ્ડ લઈ લેવાનું છે અને જો તમારી પાસે સિલિકોન મોલ્ડ અવેલેબલ ન હોય તો તમારા કોઈ પણ વાસણમાં સારી એવી પ્લાસ્ટિકની બેગ રાખી અને એમાં ફરતી બાજુ ઘી લગાડી લેવાનું છે અને એમાં પણ તમે કરી શકો છો। મેલ્ટ ચોકલેટનું જે થર આપણે પાથરીએ છીએ થોડું જાડું રાખવાનું છે, જેથી ચીકીને અનમોલ્ડ કરતી વખતે ચોકલેટ ભાંગી ના જાય। હવે બધી બાજુ ફરતી બાજુ આપણે આખા મોલ્ડમાં સરસ રીતે લગાડી લીધું છે। એકદમ સરસ રીતે લગાડી લેવાનું છે જાડું થર અને એને ઠંડુ થવા માટે રાખી દઈએ। ત્યારબાદ એક તવલામાં મેં અહીંયા પોણો કપ ગોળ લીધો છે। પોણો કપ ગોળ આપણે એડ કરીશું। ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીમાં કોઈ પ્રશ્ન હોય કે પછી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જણાવજો। હવે આ ગોળને આપણે મેલ્ટ કરી દઈશું। ગોળ આ રીતે મેલ્ટ થઈ જાય એટલે એમાં આપણે ખાંડ ઉમેરીશું। ખાંડ મેં અહીંયા 1 કપ લીધી છે। ગોળનું પ્રમાણ થોડું મેં ઓછું રાખ્યું છે, તમે તમારા પ્રમાણે વધારે થોડું કરી શકો છો। હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન પાણી એડ કરીશું ખાંડને ઓગાળવા માટે। હવે આપણે આની ચાસણી લેવાની છે અને આને આમ સતત હલાવતા રહીશું। બધું જ આપણે મીડિયમ ફ્લેમ ઉપર કરવાનું છે। શરૂઆતમાં જ્યારે ચાસણી આવી જાય ત્યારે જ ગેસ ઓફ અથવા તો સ્લો ગેસ કરવાનો છે। આપણું બધી ખાંડ હજી ઓગળી નથી ગઈ એટલે એમાં થોડું પાણી એડ કરીશું। અહીંયા ફરીથી હું 2 ટેબલ સ્પૂન પાણી એડ કરું છું। તમારે જેટલું જરૂર હોય એ રીતે તમે પાણી એડ કરતા જજો। એકી સાથે વધારે નાખી દેશો તો ચાસણી આવવામાં વાર લાગશે। હવે આપણી બધી ખાંડ ઓગળી ગઈ છે, તો હવે આપણે એમાં 5 થી 6 ટીપા વેનીલા એસેન્સના એડ કરી દઈશું। વેનીલા એસેન્સથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। 7 મિનિટ આ રીતે હલાવ્યા પછી ચાસણી તૈયાર થઈ ગઈ છે કે નહીં આપણે ચેક કરી લઈએ। આ રીતે ઠંડા પાણીમાં આપણે 1-2 ટીપા લઈ લઈશું અને થોડો રેસ્ટ કરીશું। આ સમયે ગેસને ઓફ કરી દેવાનો। જો તમારી ચાસણી વધારે આવી જશે તો તમારી ચીકી બરાબર નહીં બને અને પાણીમાં આ ટીપાને સેજવાર માટે રાખી મૂકવાનું છે અને એકદમ ઠંડુ થવા દેવાનું છે અને હાથમાં લે અને આ રીતે ભાંગી જાય તો સમજી લેવાનું કે આપણી ચાસણી બરાબર આવી ગઈ છે। હવે આપણે 30 ગ્રામ વ્હાઇટ ચોકલેટ એમાં એડ કરીશું અને એને પણ સરસ રીતે ઓગાળી દઈશું। ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આપણે વ્હાઇટ ચોકલેટ લઈએ છીએ એ વ્હાઇટ ચોકલેટ રૂમ ટેમ્પરેચર ઉપર હોવી જોઈએ। જરા પણ ઠંડી હશે તો આપણી ચીકી બરાબર નહીં બને, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। હવે ચોકલેટ મેલ્ટ થઈ ગયા પછી આપણે ફરીથી ચેક કરી લઈએ ચાસણી કે ચાસણી બરાબર છે કે નહીં। અને આ રીતે રેસ્ટ આપવો પડશે। ચાસણી એકદમ ઠંડી થઈ જાય પછી જ તૂટશે, નહીંતર તૂટશે નહીં બરાબર। જો આપણી બરાબર તૂટે છે એટલે આપણી ચાસણી બરાબર જ છે। હવે એની અંદર આપણે મમરા નાખી દેવાના છે। મેં અહીંયા 5 કપ જેટલા મમરા લીધા છે અને એને બરાબર રીતે બધા મિક્સ કરી લઈશું અને ગેસને ઓફ જ રાખવાનો છે। હવે આપણે જે તૈયાર કરેલું મોલ્ડ હતું એની અંદર આપણે નાખી દઈશું। બધા જ મમરાની જે ચીકી છે એ નાખી દઈશું અને કોઈ પણ વાસણથી આ રીતે મમરાને થોડા થોડા પ્રેસ કરી દઈશું। હવે આને ઠંડુ થવા માટે રાખી દઈએ। હવે ઠંડુ થઈ ગયા પછી આ રીતે એક વાસણ લઈ કે થાળી કે ડીશ લઈ અને એની અંદર આપણે અનમોલ્ડ કરીશું। ફ્રેન્ડ્સ, મારા રિસર્ચ પ્રમાણે જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે તેના કરતાં જે લોકો સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકો મારા વિડીયો વધારે જુએ છે। તો ફ્રેન્ડ્સ, તમે વિડીયો જુઓ છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા બધા વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે અને તમે જોઈ શકો। હવે આપણે એના પીસ કટ કરી લઈએ। આ રીતે ચપ્પુથી કરી અને સહેજ પ્રેસ કરી દેવાનું અને થોડા પ્રેસ કરશો એટલે સરસ પીસ કટ થઈ જશે। આ રીતે બધા પીસ કટ કરી લીધા છે મેં અને હવે આપણે સર્વ કરીએ। એની ઉપર ચોકલેટ સિરપથી આપણે ગાર્નિશ કરી દઈએ અને આ રેસીપી બધા લોકોને ખૂબ જ ભાવવાની છે। જો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો એક લાઇક આપી દેજો અને સાથે સાથે બીજાને પણ શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। ફ્રેન્ડ્સ, તમે મને FB, ઇન્સ્ટા કે ટેલિગ્રામ પર પણ ફોલો કરી શકો છો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। થેન્ક યુ ફોર વોચિંગ। નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું। ત્યાં સુધી બાય બાય, ટેક કેર।